ફળની આસપાસના વિસ્તારમાં આ પ્રકારનું હેલો અહીંયા પર્ણમાં છે એવું જોવા નથી મળતું, એટલે એ પણ ફળની અંદર એવું કેરેક્ટર નહીં જોવા મળે જે પર્ણમાં છે તે. ડાળી પરના ચાંટાને લીધે ઘણી વખત વધારે પડતું ઊંડો અસર એની થઈ હોય પેથોજનની, તો અંદર સુધીની પેશીઓ પણ નબળી પડતી હોય છે અને એને પરિણામે ડાળી ભાંગી જતી હોય છે. ફળના ચાંટાઓ નજીક આ બધા છે, એકબીજાની નજીક આવા ચાંટાઓ આવશે, એકબીજામાં ભળી જશે અને પરિણામે એક અનિયમિત આકારની એવી રચના બનશે. જાણે દૂરથી તમને એવું લાગશે કે આ જે ભાગ છે ફળનો એ સડી ગયો છે અથવા તો ખવાઈ ગયો હોય છે. તો આ સાઇટ્રસ કેન્કર જે રોગ છે એ સાઇટ્રસ કેન્કર રોગના આ જે છે એ લક્ષણો છે. લક્ષણોની અંદર એની અંદર ચાંઠા જેવી રચનાઓ છે, સ્પોટ્સ છે, સ્પોટની ફરતેના ભાગમાં પર્ણની અંદર હેલો જોવા મળશે. ફળની અંદર પણ આ પ્રકારના ચાંઠા જેવી રચનાઓ છે પણ એમાં હેલો જોવા નથી મળતું. આ સાઇટ્રસ કેન્કર જે રોગ છે એના એ લક્ષણો જોવા મળશે. હવે આપણે જોઈએ આના માટે જવાબદાર સજીવ કોણ છે. કોઝલ ઓર્ગેનિઝમ એટલે રોગકારક જે સજીવ છે, રોગજન્ય સજીવ છે, જેને આપણે પેથોજન પણ કહીશું. આ સ્લાઇડ પરથી તમે જોઈ શકશો મિત્રો કે આ બેક્ટેરિયલ ડિઝીઝ છે, એટલે એવો એક સીન આપણે મૂક્યો છે કે બેક્ટેરિયા છે. બેક્ટેરિયા જે એના માટે જવાબદાર છે એનું નામ, વૈજ્ઞાનિક નામ છે ઝેન્થોમોનાસ કેમ્પેસ્ટ્રીસ, અને અહીંયા પીવી છે, પીવીનો અર્થ થાય છે પેથો વેરાયટી સાઇટ્રી, સાઇટ્રસ ઉપર થાય છે એટલે એને પેથો વેરાયટી સાઇટ્રી તરીકે ઓળખીશું. ઇંગ્લિશમાં આપણે બતાવ્યું છે એટલે ઝેન્થોમોનાસ કેમ્પેસ્ટ્રીસ પેથો વેરાયટી સાઇટ્રી છે. અગાઉ એને સામાન્ય રીતે ઝેન્થોમોનાસ સાઇટ્રી તરીકે ઓળખતા હતા, પણ હાલમાં પાછું એનું નામ બદલાયું છે ઝેન્થોમોનાસ એક્ઝોનોપોડિસ. કેમ્પેસ્ટ્રીસની જગ્યાએ એક્ઝોનોપોડિસ એની સ્પીસીસનું નામ છે અને પેથો વેરાયટી સાઇટ્રીજ છે. તો હવે એનું નામ આપણે ઝેન્થોમોનાસ કેમ્પેસ્ટ્રીસ પેથો વેરાયટી સાઇટ્રીની જગ્યાએ ઝેન્થોમોનાસ એક્ઝોનોપોડિસ પેથો વેરાયટી સાઇટ્રી પણ લખી શકીએ છીએ. આ બેક્ટેરિયા એનો આકાર દંડાણુ પ્રકારનો છે, શોર્ટ રોડ શેપ છે, અને એની અંદર અહીંયા જો જરાક સ્પષ્ટ તમે જોઈ શકો તો અહીંયા આ જગ્યાએ એક કશા છે એની અંદર, એટલે મોનોટ્રિકસ છે, એક કશા ધરાવે છે અને એને પરિણામે આ બેક્ટેરિયા એ ચલિત છે, એટલે એક જગ્યાએથી બીજી જગ્યાએ જઈ શકે છે, મીન્સ દે આર મોટાઇલ. બેક્ટેરિયા ઇઝ ગ્રામ નેગેટિવ, એ ગ્રામ નેગેટિવ બેક્ટેરિયા છે અને સંપૂર્ણપણે ઓક્સિજનની હાજરીમાં એટલે કે જારક શ્વસન દર્શાવે છે. તો આ વાત થઈ એના પેથોજનની વાત છે. એનો કોઝલ ઓર્ગેનિઝમ છે, બેક્ટેરિયલ છે, અને બેક્ટેરિયા એ ગ્રામ નેગેટિવ છે, ચલિત છે, એક કશા ધરાવે છે. હવે ત્યાર પછી આપણે જોઈએ છીએ અને તે છે રોગચક્ર છે, ડિઝીઝ સાયકલ છે. આ રોગની શરૂઆત કેવી રીતે થાય છે અને રોગનો ફેલાવો કઈ રીતે થાય એ બધી જ વસ્તુઓને આપણે એક ચક્રીય પ્રક્રિયામાં ગોઠવીએ તો એને રોગચક્ર કહીશું. અહીં જોઈ શકો છો કે અહીંયા એક વનસ્પતિના પર્ણનો રંધ્રનો ભાગ છે, આ રક્ષક કોષો છે, અને રક્ષક કોષ ખુલ્લું છે, એની અંદરથી આ બેક્ટેરિયા છે અંદર પ્રવેશી રહ્યા છે. એટલે રોગચક્રની શરૂઆત ઝાડ પરના રોગગ્રસ્ત ડાળીઓ અને પાંદડાઓ પહેલાં હોય એમાંથી ચેપ લાગતો હોય છે, અને આ બેક્ટેરિયા યજમાનની અંદર, હોસ્ટની અંદર કુદરતી છિદ્રો જેવા કે વાયુરંધ્રો દ્વારા જાય, અથવા તો પછી કોઈ ઘા પડ્યું હોય, જખમ હોય એના દ્વારા પણ જાય, કીટકો મારફતે પણ તેઓ અંદર પ્રવેશી શકતા હોય છે. એટલે આ એની એન્ટ્રી છે, શરૂઆત છે કે કઈ રીતે આ બેક્ટેરિયા અંદર પ્રવેશે છે. યજમાનમાં પ્રવેશ્યા પછી નિયમ પ્રમાણે અંદર એનું વિભાજન થશે અને નુકસાન ઘણું બધું કરશે, અને વનસ્પતિનો જે બાહ્યકનો પ્રદેશ છે એની અંદર એ પોતાનું સ્થાન જમાવશે, અને એ ફેરફારને લીધે અસરગ્રસ્ત ભાગ છે એ કેન્કર એટલે સડી ગયેલો, પોચો થઈ ગયેલો એવો વિસ્તાર મેં અગાઉ બતાવ્યો એ પ્રમાણે કેન્કર વિકસશે. રોગના ફેલાવા માટે આશરે 30 ડિગ્રી સેન્ટીગ્રેડ તાપમાન ઇષ્ટતમ છે. બહુ સારી રીતે આની અંદર આ તાપમાને રોગ ફેલાઈ શકે છે, અને આ રોગનો ફેલાવો માટે જવાબદાર પવન, વરસાદ અને કીટકો છે. અને જે ડિઝીઝ સાયકલ છે એને આપણે ચક્રીય પ્રક્રિયાના સ્વરૂપમાં દર્શાવવું હોય તો એમાં જીવનમાં 2 ફેઝ છે. એક ડોર્મન્ટ છે એટલે સુસુપ્ત અવસ્થા છે, અને બીજી સક્રિય અવસ્થા છે, જે દરમિયાન ફેલાવો થતો હોય છે, રોગગ્રસ્ત બનાવતું હોય છે. તો એનું જે પેથોજન છે એ સુસુપ્ત અવસ્થાની અંદર જમીનની અંદર કે જે તે જગ્યાએ હોસ્ટ ટિશ્યુમાં પડેલું હોય ત્યાર પછી એનો ચેપ લાગે. ચેપ લાગ્યા પછી ત્યાંથી એનું ડિસેમિનેશન એટલે કે એનો ફેલાવો થાય વિન્ડ, રેઇન અને ઇન્સેક્ટ કોઈપણ દ્વારા. પછી નવી વનસ્પતિ ઉપર પહોંચશે, ત્યાં એના જે રચના હશે એનો અંકુરણ થશે. અંકુરણ થઈ અને ત્યાર પછી એને અસરગ્રસ્ત કરશે, પરિણામે ચિહ્નો દેખાશે અને એનું જીવન પૂરું થશે. એટલે બાકીનો જે ડેબ્રિડ્સ હશે, નકામા ભાગો છે, એ જમીન પર પડી રહેશે, જેથી ભવિષ્યમાં ફરી પાછું એ બીજી વખત નવા
જે વનસ્પતિ હશે એને પાછો એ ચેપ લગાડી શકશે. તો આ રીતે એક ચક્રીય પ્રક્રિયા સ્વરૂપે ડોર્મન્ટ અને એક્ટિવ ફેઝ એ રોગચક્ર દ્વારા આપણે એને દર્શાવી શકીએ છીએ. રોગ થાય એટલે સ્વાભાવિક છે આપણે એને રોગ નિયંત્રણના ઉપાયો દર્શાવવા જ પડે, કારણ કે રોગનો ભોગ બને તો આર્થિક નુકસાન ખેડૂતોને જતું હોય છે. એના સૌથી પહેલું એક સામાન્ય કામ એ છે કે રોગગ્રસ્ત જેટલા છોડ હોય એને એકઠા કરી દો અને બાળી નાખો. એક નોર્મલ છે જેને આપણે ફિલ્ડ સેનિટેશન કહીશું. રોગ નિયંત્રણ માટે અન્ય મુદ્દાઓ પણ તમે ધ્યાનમાં લઈ શકો છો. નર્સરીમાંથી જે છોડ લાવ્યા હોય એ રોગમુક્ત હોવા જોઈએ, એવા છોડનો ઉપયોગ કરવો પડે. એ ઉપરાંત એની અંદર વાવતા પહેલાં એવા જે છોડ હોય રોગગ્રસ્ત હોય કે ન હોય તો પણ એની અંદર કોપરયુક્ત જંતુનાશક જેવી કે બોર્ડેક્સ મિશ્રણનો છંટકાવ કરવો પડે. 4 ગ્રામ કોપર સલ્ફેટની અને 4 ગ્રામ લાઇમ એટલે ચૂનાને 1 લીટર પાણીની અંદરનું દ્રાવણ બનાવી અને એનો છંટકાવ કરી શકો બોર્ડેક્સ મિક્સરનો વાવતા પહેલાં. રંગસ્વામી અને એના સાથીદારોએ એ પણ બતાવ્યું છે કે જેમ આપણે આપણા રોગની અંદર મનુષ્ય એન્ટીબાયોટિક્સ આપણે લઈએ છીએ રોગના નિયંત્રણ માટે, એવી રીતે અહીંયા વનસ્પતિને પણ એન્ટીબાયોટિક્સનો તમે છંટકાવ કરો તો રોગનું નિયંત્રણ, સાઇટ્રસ કેન્કર રોગનું નિયંત્રણ આપણે કરી શકીએ છીએ એવું સ્પષ્ટ એવું એમનું માનવું છે અને એમાં અસરકારક છે એવું બતાવ્યું છે. સ્ટ્રેપ્ટોમાઇસિન સલ્ફેટ, ફાઇટોમાઇસિન, એગ્રીમાઇસિન આવા પ્રકારના એન્ટીબાયોટિક્સનો છંટકાવ કરવાથી રોગનું અસરકારક નિયંત્રણ કરી શકાતું હોય છે. એ ઉપરાંત લીમડાના ખોળનો છંટકાવ કરી, લીમડાના ખોળનું દ્રાવણ બનાવી એનો છંટકાવ કરવાથી એ રોગ પોતે એટલે સાઇટ્રસ કેન્કર અને જે કીટક જેના દ્વારા આ રોગનો ફેલાવો થાય, જેને આપણે પાન કોર્યું કહીશું, જેને આપણે લીફ માઇનર્સ કહીશું, એ જીવાતનું પણ અસરકારક નિયંત્રણ કરી શકાય. તો મિત્રો આવા નિયંત્રણ માટેના આપણે ઉપાયો પણ કરી શકીએ છીએ. હવે આ બેક્ટેરિયલ ડિઝીઝ પછી આપણે વાયરલ ડિઝીઝમાં જઈએ, એટલે આપણે પેથોજન બદલીશું અને વાયરલ ડિઝીઝની અંદર ખાસ કરીને જે સૌથી પહેલાં શોધાયો છે એવો વાયરલ ડિઝીઝ આપણે લઈશું અને એનું નામ છે ટોબેકો મોઝોઇક ડિઝીઝ છે. તમાકુનો ચિત્રવર્ણ, મોઝેક મીન્સ ચિત્રવર્ણ રોગ છે અથવા તો પંચ વર્ણ એવા પ્રકારનો છે, એટલે એનું પર્ણ છે એ વિચિત્ર પ્રકારનું મોઝેક ટાઈપનું થઈ જતું હોય છે, એટલા માટે એને મોઝેક રોગ કહે છે. સૌથી પહેલો વાયરસ ડિઝીઝ વનસ્પતિમાં જો જોવા મળ્યો હોય તો એ TMV ટોબેકો મોઝોઇક ડિઝીઝ છે અને એ જે વાયરસ દ્વારા થાય છે અને આપણે TMV ટોબેકો મોઝોઇક વાયરસ તરીકે ઓળખીએ છીએ. ભારતમાં તમાકુના પાકમાં જોવા મળતો આ ખૂબ જ સામાન્ય રોગ છે. એના ચિહ્નો જોઈએ તો એના ચિહ્નો છે એની અંદર સૌથી પહેલાં જે બાળ પર્ણો હશે, એટલે શરૂઆતના તાજા પર્ણો હોય, એની શિરાઓની આસપાસનો જે પ્રદેશ છે એમાં હરિતકણોનો નાશ થશે અને ભાગ રંગહીન દેખાશે. એટલે જેવો રોગનો હુમલો થશે જે પેથોજનનો, એટલે ધીમે ધીમે એના લક્ષણો છે એમાં પ્રદર્શિત થવાનું શરૂ થશે. બાળ પર્ણોથી શરૂઆત થશે. થોડા સમય પછી પર્ણની અંદર આછા અને ઘેરા લીલા રંગના વિસ્તારો સ્પષ્ટ રીતે વિકાસ પામશે. તમે અહીંયા જોઈ શકો છો કે આખા છોડની અંદર ક્યાંક પીળાશ પડતા અને ક્યાંક ઘેરા લીલા રંગના વિસ્તારો છે, એટલે આખા છોડની અંદર દૂરથી પણ આપણે જોઈ શકીએ કે આ છોડ તંદુરસ્ત નથી અને કોઈ પણ પ્રકારની ઉણપ અથવા રોગ છે. ઘેરા લીલા રંગના વિસ્તારો સામાન્ય રીતે અહીંયા જોઈ શકીએ છીએ કે આ જે વિસ્તારો છે એ શિરાઓની આસપાસનો વિસ્તાર છે. આ એનું મેઇન કેરેક્ટર છે કે શિરાઓની આસપાસનો જે વિસ્તાર છે ત્યાં ઘેરા લીલા રંગના વિસ્તારો આ રોગના ચેપથી જોવા મળતા હોય છે આ લક્ષણ. અને એમાં બીજા ઘણા બધા ચિહ્નો આપણને જોવા મળશે, જુદા જુદા અંગોની અંદર જોવા મળશે અને જુદી જુદી માત્રાની અંદર જોવા મળશે. અંગની અંદર ઘટાડો થવો, પછી ક્લોરોસિસ થાય એટલે કે અવર્ણતા કે પીળાશ પડતો રંગ થઈ જાય, અંગ છે ચીમડાઈ જાય, ગળીયુક્ત બને જેને કોકડવા કહેવાય, રચનાની અંદર કંઈક ફેરફાર થાય, ક્યાંય પ્રવર્ધો ઉત્પન્ન થઈ જાય, અંગ છે કુંઠિત થઈ જાય અથવા છોડ પણ કુંઠિત થઈ જાય. અહીંયા જોઈ શકો છો કે છોડ છે એ કુંઠિત થયેલો છે, અહીંયા નેક્રોસિસ છે, અહીંયા ક્લોરોસિસ એટલે રંગ પરિવર્તન પણ જોવા મળે. એટલે વિવિધ માત્રાની અંદર જુદા જુદા અંગોની અંદર જુદા જુદા લક્ષણો પણ જોવા મળે છે. હવે આના માટેનો જે સજીવ છે, રોગજન્ય સજીવ જેને આપણે પેથોજન કહીએ છીએ, આકૃતિ પોતે જ બતાવે છે કે આ વાયરલ એના ક્રિસ્ટલ્સ છે, વાયરસ છે, એટલે વાયરસ દ્વારા ફેલાતો આ રોગ છે અને એને ટોબેકો મોઝોઇક વાયરસ આપણે કહીશું. અને એને જે છે એને ટોબામો વાયરસ સમૂહની અંદર આપણે મૂકેલું છે. અહીંયા તમારી જાણ માટે મિત્રો મૂકેલું છે કે WM સ્ટેનલી ફોર ધ ફર્સ્ટ ટાઈમ આઇસોલેટેડ ધીસ વાયરસ ઇન ઇટ્સ ક્રિસ્ટલાઇન ફોર્મ એન્ડ હી વોઝ અવોર્ડેડ નોબેલ પ્રાઇઝ ફોર ધીસ વર્ક. એટલે સ્ટેનલીને આપણે એટલે યાદ કર્યા છે કે આ કામ માટે એને નોબેલ પ્રાઇઝ પણ મળ્યું છે. એટલે ટોબેકો મોઝોઇક વાયરસ એ સૌથી પહેલો પ્લાન્ટ વાયરસ છે. વાયરસની રચના અહીંયા બતાવી છે, એની લંબાઈ અહીંયા બતાવી છે કારણ કે એ રોડ શેપ છે. ઇટ ઇઝ એ રોડ શેપ
અને એનો ડાયામીટર અહીંયા છે ને મિત્રો જરા જોઈ લેજો, અહીંયા 16 થી 180 તમને દેખાય છે, પણ એકચ્યુઅલી 16 થી 18 છે, પણ નેનોમીટર છે. અને ગુજરાતીની અંદર 160 થી 180 નેનોમીટર નથી પણ એંગસ્ટ્રોમ છે. એટલે તમને એવું ન થાય કે અહીંયા કેમ 16 છે ને અહીંયા 160 છે. ઓકે, 16 થી 18 નેનોમીટર અને 160 થી 180 એંગસ્ટ્રોમ એનો વ્યાસ છે, એનો ઘેરાવો છે. અને 3000 એંગસ્ટ્રોમ એની લંબાઈ છે. એની લંબાઈ છે 3000 એંગસ્ટ્રોમ અથવા તો 300 નેનોમીટર છે. અને વચ્ચેના ભાગમાં પોલો છે, એને પોલાણ જે છે એનો વ્યાસ 40 એંગસ્ટ્રોમ અથવા તો 4 નેનોમીટર છે. એટલે આ વાયરસનું સ્ટ્રક્ચર છે. વાયરસનું સ્ટ્રક્ચર તમે આ જોયું હશે. એની અંદર એક જ સિંગલ સ્ટ્રેન્ડેડ આરએનએ છે, એક જ કુંતલ આરએનએનું છે. અને એની અંદર લગભગ 6400 થી 6800 ન્યુક્લિયોટાઇડ્સ છે. આ જે લાલ રંગનું દેખાય છે એ એનું સિંગલ સ્ટ્રેન્ડેડ એનું આરએનએનું કુંતલ છે. અહીંયા પણ તમને બતાવ્યું છે એની રચના, કે એની અંદર પોલીપેપ્ટાઇડ શૃંખલાઓ છે અને એની અંદર આ આરએનએનું કુંતલ કઈ રીતે ગોઠવાયેલું છે. આરએનએના કુંતલની ફરતે આ પ્રોટીનનું આવરણ છે, જેને કેપ્સોમિયર્સ કહીશું. અને આ કેપ્સોમિયર્સ એ એક જ પ્રકારની પોલીપેપ્ટાઇડ શૃંખલાની 2130 કોપી એટલે કે નકલ ધરાવે છે. અને પ્રત્યેક પોલીપેપ્ટાઇડ શૃંખલા 158 એમિનો એસિડની બનેલી છે. આ એની ખાસિયત છે. આ માહિતી ખાસ અગત્યની છે. હવે એનું રોગચક્ર જોઈ લઈએ. રોગચક્રમાં આપણે અગાઉ કહ્યું એ પ્રમાણે એક ડોર્મન્ટ ફેઝ છે, બીજી એક્ટિવ ફેઝ છે. ડોર્મન્ટ એટલે સુસુપ્ત અવસ્થા, જે ટોબેકોના અગાઉના જે રોગગ્રસ્ત ભાગ છે જમીન પર પડેલા હોય એમાંથી પછી ચેપ લાગશે. અને ચેપ લાગ્યા પછી એના લક્ષણો તંદુરસ્ત છોડ પર, પર્ણો પર ને આખા સમગ્ર છોડ પર આવશે. અને અમુક સમય પછી જ્યારે વનસ્પતિનું આયુષ્ય પૂરું થશે એટલે આવા જે લક્ષણો ધરાવતા જે અંગો છે એ જમીનમાં સુસુપ્ત પડશે. એટલે ફરી પાછી ડોર્મન્ટ ફેઝ આવશે. તો આ રીતે ડોર્મન્ટ ફેઝ અને એક્ટિવ ફેઝ એ એકાંતરે આ રીતે ચાલ્યા કરશે અને રોગચક્ર આપણને જોવા મળશે. હવે નિયંત્રણના ઉપાયો લઈ લઈએ, કારણ કે આને નિયંત્રણ વાયરસનો તો અશક્ય છે, પણ લગભગ અશક્ય છે, પણ છતાં આપણે રોગ પ્રતિકારક જાતો વિકસાવવી જોઈએ અને વાવવી જોઈએ. વાયરસ પ્રત્યે જે ટોલરન્ટ હોય, સહનશીલ હોય એવી જાતો વાવવી પડે. રોગગ્રસ્ત વનસ્પતિઓને બાળીને નાશ કરવો ખેતરની અંદર, જેને ફિલ્ડ સેનિટેશન કહીશું. નીંદણ દૂર કર્યા પછી હાથ સાબુથી અને વહેતા પાણીથી ધોવા, જેથી ભવિષ્યમાં ક્યાંય ચેપ ન લાગે. અને હવે છેલ્લે આપણે એક રોગ લઈ લઈએ છીએ અને તે ફૂગથી થતો રોગ છે. એનું નામ છે બટાકાનો આગોતરો સુકારો. આગોતરો મીન્સ અર્લી બ્લાઇટ ઓફ પોટેટો. બ્લાઇટ મીન્સ એકદમનું સુકાઈ જવું, સુકારો છે, એકદમનું કાળું પડી જાય પર્ણ અને સમગ્ર છોડ. અને એને પર્ણો અને એના જે ગ્રંથિલ છે એને અસર થતી હોય છે. એની અંદર ખૂબ જ ઝડપથી ભૂખરો રંગ બનશે. એના પર્ણો, શાખાઓ અને પુષ્પીય ભાગો મૃત થઈ જશે. એ એટલે આખું કાળું થઈ જશે, ભૂખરા રંગનું બની જશે અને મૃતપાય થઈ જશે આખો છોડ અથવા તો અંગ. એટલે એને બ્લાઇટ કહીશું. એટલે સુકારાની વાત છે. ચિહ્નો છે રોગના. સૌથી પહેલાં છૂટા છવાયા એવા કથ્થાઈ કે કાળા રંગના ટપકા જોવા મળશે. ત્યાર પછી આ ટપકા અનિયમિત વર્તુળમાં હોય. આ ટપકામાં ત્યાર પછી સંકેન્દ્રિત વર્તુળો, અહીંયા જો તમે સ્પષ્ટ જોઈ શકતા હો તો જોજો, આની અંદરના ભાગમાં પાછા વર્તુળો છે, સંકેન્દ્રિત વર્તુળો છે આની અંદર. અને સંકેન્દ્રિત વર્તુળને લીધે આનો દેખાવ છે ને ટાર્ગેટ બોર્ડ જેવો લાગે. આ એનું મેઇન કેરેક્ટર છે. એટલે આ કેરેક્ટર યાદ રાખજો. અને ધીમે ધીમે રોગની માત્રા વધશે, સ્વાભાવિક છે, તો આખા પર્ણ અને છોડ ઉપર ફેલાશે, જેથી સમગ્ર છોડ છે એની ડાળીઓ સહિત એ સુકાઈ જશે. તો આ બ્લાઇટના લક્ષણો છે. અને એના માટેનો જવાબદાર જે કોઝલ ઓર્ગેનિઝમ, રોગજન્ય સજીવ છે એ ઓલ્ટરનેરિયા સોલાની છે. ઓલ્ટરનેરિયા સોલાની એ ફૂગ તો ખરી પણ અપૂર્ણ ફૂગ છે, ઓલ્ટરનેરિયા સોલાની. અને એના દ્વારા આ રોગ છે થાય છે. એની અંદર તમે જ્યારે એનું સેક્શન લેશો તમને આવા એના બીજાણુઓ કોનિડિયા જોવા મળશે. આ ફૂગ યજમાનમાં કણી બીજાણુ દર પર એકાકી કણી બીજાણુ ઉત્પન્ન કરે છે. આ એના કણી બીજાણુ છે. તમે જોઈ શકો પૂંછડી જેવી રચના છે અને એનું ઘણા બધા કોષીય રચના હોય એ પ્રકારની અંદર સેપ્ટા પણ છે. આ એનું લક્ષણ ઉપરથી આપણે તરત ઓળખી શકીએ કે આ અર્લી બ્લાઇટ ઓફ પોટેટો છે અને એ ઓલ્ટરનેરિયા સોલની દ્વારા થાય છે. એનું રોગનું જે ચક્ર છે એ જોઈ લઈએ. તે હવા દ્વારા ફેલાતો રોગ છે, એરબોર્ન છે, કારણ કે મોટે ભાગે જે રોગકારક છે હવા દ્વારા ફેલાઈને યજમાનને ચેપ લગાડે છે. પણ તેમ છતાં પણ એના અવશેષો જમીનમાં પડેલા હોય તો જમીન દ્વારા પણ થાય છે. એટલે સોઇલ બોર્ન પણ છે. એટલે એરબોર્ન તો ખરો જ, પણ ક્યારેક ક્યારેક સોઇલ બોર્ન પણ એ લક્ષણો ફેલાવી શકે છે. નિયમ પ્રમાણે અહીંયા આપણે એની ડોર્મન્ટ અને એક્ટિવ ફેઝ બનાવી છે. ભૂતકાળમાં લાગેલા જે કાંઈ લક્ષણો છે અથવા જમીનમાં પડેલા એના ડોર્મન્ટ સુકાઈ ગયેલા ભાગો છે એના દ્વારા એને ચેપ લાગશે, હવા દ્વારા એ ફેલાશે. ત્યાર પછી એ હોસ્ટ પાસે પહોંચશે, એનું અંકુરણ થશે અને એને અસર કરશે, ચેપ લગાડશે.
ચેપ લગાડશે પછી ચેપનો ફેલાવો જેને આપણે સેકન્ડરી ઇન્ફેક્શન કહીશું. આ પ્રાઇમરી ઇન્ફેક્શન છે. સેકન્ડરી ઇન્ફેક્શન પાછું તંદુરસ્ત છોડને થશે તો એ આ જેને રોગ લાગ્યો છે એમાં કોનિડિયા કણી બીજાણુ ઉત્પન્ન થશે. એક કોનિડિયા પાછા તંદુરસ્ત છોડ પર જશે અને તે સેકન્ડરી એટલે દ્વિતીયક ચેપ લગાડશે અને એનું જીવન પૂરું થશે. એટલે બાકીના ભાગો છે જમીનમાં પડશે જેથી ભવિષ્યમાં એ ચેપ ફરી પાછો લાગુ પાડી શકે છે. એના ઉપાયો આપણે અગાઉ બતાવ્યા છે એ પ્રકારના જ ઉપાયો છે મિત્રો. તો મને આશા છે કે તમને આની અંદરથી તમને ઘણું બધું જ્ઞાન પણ મળ્યું હશે. તમે વ્યવસ્થિત જરા આને સમજી અને વાંચજો તો ચોક્કસ તમને વધારે ખ્યાલ આવશે મિત્રો. અને તમારે કાંઈ પણ આના વિશેના કોઈ પ્રશ્નો હોય તો પ્રશ્નો અહીંયા તમને સ્ક્રીન ઉપર અહીંયા તમને આપ્યું છે ઈમેલ એડ્રેસ છે એ ઈમેલ એડ્રેસ ઉપર આપના પ્રશ્નો છે જો હોય તો ચોક્કસથી મોકલશો જેથી અમે તમને એનો જવાબ આપી શકીએ. નમસ્કાર.